નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ગુડ મોર્નિંગ. ઉમા વિદ્યા સંકુલની યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જોઈશું ધોરણ 5 વિષય આસપાસ એટલે કે પર્યાવરણ. એમાં આપણે ગયા વિડીયોમાં પાઠ 21મો શીખ્યા હતા. એનો અડધો પાઠ તમને સમજાવ્યો હતો. બાકીનું જે ટોપિક બાકી છે એ આપણે આજના વિડીયોમાં જોઈશું. તો અહીંયા પાઠ્યપુસ્તકમાં તમે જોઈ શકો છો કેટલા બધા તમને અલગ અલગ પ્રકારના ચિત્ર આપ્યા છે. એમાંથી આપણે એવું શીખવાનું છે કે એમ કે છે કે આ પરિવારમાંથી સૌપ્રથમ આ રસપ્રદ સર્વેક્ષણ તમારા વર્ગમાં કરો. કેટલા બાળકો આ કરી શકે છે તે લખો. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા એવી આમ તમને જે ચિત્ર છે એમાં દેખાય જ છે એવું એમ કે તમને કરવા માટે કહે છે કે એમાં કે તમારા વર્ગમાં કરાવો અને એમાંથી કેટલા વિદ્યાર્થી એમ કે કરી શકે છે. તો પહેલું છે કે તમારા દાંતને સ્પર્શ કર્યા વગર તમારી જીભને મોંમાં અંદરની પાછળની તરફ વાળો. એટલે કે છે કે તમારા જે ઉપરના અને નીચેના દાંત જે છે એ દાંતને અડ્યા વગર તમારે જીભ એમ કે મોંમાં અંદરની તરફ વાળવાની છે. પછી ત્યારબાદ બીજું છે કે બાજુઓ તરફથી તમારી જીભ ઊંચી કરીને વાળો. એટલે કે આ આપણું જે મોઢું છે એની બે બાજુ છે, બાજુ એમ આપણે મોઢું ખોલીએ તો આવી રીતે બે બાજુની જે સાઈડ છે એને એમ કે બે બાજુ તરફથી તમારી જીભ ઊંચી કરીને વાળો. ત્યારબાદ છે તમારા હાથ અને પગની બધી આંગળીઓ ખોલો અને જુઓ. એમ કે છે કે તમારા હાથ અને પગ છે એ પગની બધી આંગળીઓ ખોલો અને જુઓ. માત્ર સૌથી નાની આંગળી ફેરવો. કે છે કે હાથ અને પગની બધી આંગળીઓ ખોલો એટલે કે આમ ખુલ્લી કરવાની છે. અને ત્યારબાદ એમ કે છે કે સૌથી નાની જે આંગળી છે પગની, જેને આપણે ટચલી આંગળી કહીએ છીએ, એ આંગળી એમ કે ફેરવવાની છે. ત્યારબાદ છે તમારા અંગૂઠાને તમારા કાંડાએ અડાડો. તમે વિદ્યાર્થી મિત્રો ચિત્રમાં જોઈ શકો છો કે કેવી રીતે કરવાનું છે. તમારા અંગૂઠાને તમારા કાંડાને અડાડો. એમ કે છે કે આ જે એક્ટિવિટી છે એ બધી એમ કે ક્લાસરૂમમાં કરવાની છે. અને ક્લાસમાં જે વિદ્યાર્થી છે એમાંથી એમ કે છે કેટલા વિદ્યાર્થી કરી શકે છે અને કેટલા નથી કરી શકતા એ આપણે જોવાનું છે. પણ અત્યારે આપણે ક્લાસરૂમમાં નથી એટલે આપણે એ કરી શકીએ નહીં. પછી છે તમારા હાથની આંગળીઓ દરેક બાજુએ જુદી કરી વી આકાર બનાવો. એટલે કે છે કે તમારી જે આંગળીઓ છે એ આંગળીઓને એમ કે દરેક બાજુએ જુદી કરીને વી આકાર બનાવો એમ કે છે. પછી છે તમારા કાનને અડક્યા વગર હલાવો. જે તમારા કાન છે એ કાન એમ કે તમારે એને અડક્યા વગર એમ કે કાન હલાવવાના છે. જે બાળકો આ કરી શકે છે તેમના પરિવારમાંથી પણ કોઈને આવું કરવા કહો. કેટલા બાળકોને આ લક્ષણો તેમના પરિવારમાંથી મળ્યા છે. એટલે જે આ એક્ટિવિટી જે કરવાની કે છે વિદ્યાર્થી મિત્રો, એ એમ કે છે કે જે બાળકો છે એમને પણ કહો કે એમના પરિવારમાં કે ઘરે જઈ અને બાળકો એમ કે જે પરિવારના સભ્યો છે એમને એમ કે ઘરે જઈને કહેશે કે આવું કરવા માટે કહો. અને એમાંથી એમ કે કોના પરિવારમાંથી કોણ કરી શકે છે. તો એમ કે છે કે આવા એવા કેટલા બાળકો છે જેને એમ કે આ લક્ષણો તેના પરિવારમાંથી મળ્યા છે. હવે જે વિદ્યાર્થી મિત્રો એમ કહે છે કે ના ના ચિંતા ના કરજો, મારા માતા પિતામાંથી કોઈ એકને પોલિયો હોય તો બાળકને પણ તે થાય તે જરૂરી નથી. હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા પોલિયો વિશે આપ્યું છે કે છે જે પોલિયો જે છે એ એમ કે વારસાગત નથી. વારસાગત એટલે એમ કે છે કે મા બાપ અથવા તો એમ કે પરિવાર તરફથી જે આપણને લક્ષણો મળે છે એને આપણે વારસાગત લક્ષણો કહીએ છીએ. તો એમ કે જે આ પોલિયો છે એ પોલિયો એમ કે વારસાગત છે નહીં. માતા પિતાને જેમ કે જો પોલિયો હોય તો બાળકને પણ હોય એવું જરૂરી નથી. પરંતુ માતા પિતા તરફથી આ નહીં. શીતલ ખૂબ નાની હતી જ્યારે તેના પગને પોલિયોની અસર થઈ, પરંતુ તે ક્યારેય તેના કામ અને જીવન વચ્ચે આવેલ નથી. લાંબુ અંતર ચાલવું અને બહુ બધા દાદર ચડવા એ તેના કામનો ભાગ છે. હવે શીતલના લગ્ન થઈ ગયા છે, પરંતુ હવે તેની ચિંતા હતી કે તેના બાળકને પણ પોલિયો થશે. તો તેણે આ વિશે ડૉક્ટર સાથે વાત કરી. એટલે કે છે જે આ શીતલ છે એ એમ કે છે કે નાની હતી ત્યારે એને એમ કે પોલિયો થયું, પણ એમ કે જે આ પોલિયો હતો એ એના કામમાં ક્યાંય આડે આવતો ન હતો એમ. અને એ બધું કામ એમ કે
પોતે પોતાની જાતે કરતી હતી અને હવે એના લગ્ન થઈ ગયા છે તો કે એને ચિંતા છે કે જે એને પોતાને પોલિયો છે તો શું એમ કે આ એમના સંતાનમાં પણ આવશે એમ વિચારીને એ ડૉક્ટર સાથે વાત કરે છે. હવે વિદ્યાર્થી મિત્રો આપણે જોઈશું કે અહીંયા વટાણા સાથેના પ્રયોગો. વટાણા સાથેના પ્રયોગો એટલે કે છે કે એક વૈજ્ઞાનિક છે એ એમ કે વટાણાના છોડ ઉપર પ્રયોગ કરે છે અને એના ઉપરથી એમ કે એ તારણ કાઢે છે કે વટાણા લીસા છે કે ખરબચડા. ઈસવીસન 1822માં ઓસ્ટ્રિયાના ગરીબ ખેડૂત પરિવારમાં ગ્રેગર મેન્ડેલનો જન્મ થયો હતો. તેઓને અભ્યાસનો ખૂબ જ શોખ હતો પણ પરીક્ષાની વાત આવતા ગભરાઈ જતા હતા. તેમની પાસે યુનિવર્સિટીમાં જઈને અભ્યાસ કરવાના નાણાં એટલે કે પૈસા ન હતા. આથી તેમણે એક મઠમાં સાધુ બનવાનો વિચાર કર્યો. એટલે કે છે એમની પાસે એમ કે જે ગરીબ પરિવારમાં જન્મેલા હતા એમની પાસે એમ કે યુનિવર્સિટીએ જઈને ભણવાના પૈસા હતા નહીં. એટલે એમ કે છે કે એમ એક મઠમાં એમ કે સાધુ બનવાનો વિચાર કર્યો. તેમણે વિચાર્યું કે ત્યાંથી તેમને વધુ અભ્યાસ માટે મોકલવામાં આવશે જે તેમને જોઈતું હતું, પરંતુ વિજ્ઞાન શિક્ષક બનવા માટે તેમની પરીક્ષા લેવાની હતી. અરે ના, તે એટલા બધા ગભરાઈ ગયા કે પરીક્ષામાંથી ભાગીને જતા રહ્યા અને નિષ્ફળ થયા. એમ કે છે કે વૈજ્ઞાનિક જો બનવું હોય તો એમ કે પરીક્ષા લેવી પડે અને એમ કે પરીક્ષાથી તે ગભરાઈ અને એ ભાગી ગયા અને નિષ્ફળ રહ્યા. તેમ છતાં તેમણે પ્રયોગ કરવાનું બંધ ના કર્યું. તેમણે 7 વર્ષ સુધી સાધુના મઠના બગીચામાં 28,000 છોડ પર પ્રયોગો કર્યા. 2800 છોડ પર પ્રયોગો કર્યા. તેમણે સખત મહેનત કરી, ઘણા એમ કે અવલોકનો ભેગા કર્યા અને નવી શોધ કરી. ત્યારબાદ છે કંઈક એવું શોધ્યું કે જે તે સમયના વૈજ્ઞાનિકો પણ ન સમજી શક્યા. મેન્ડેલના મૃત્યુના ઘણા વર્ષો પછી જ્યારે અન્ય વૈજ્ઞાનિકોએ આવા પ્રયોગ કર્યા અને મેન્ડેલ જે પહેલેથી લખ્યું હતું તે વિચાર્યું ત્યારે તેઓ સમજી શક્યા. મેન્ડેલને આ છોડમાં શું શોધ્યું હતું? તેણે શોધી કાઢ્યું કે વટાણાના છોડમાં કેટલા લક્ષણો એવા છે કે જે જોડીમાં હોય છે, જેમ કે બીજા ખરબચડા કે લીસા કે પીળા કે લીલા અને છોડ ઊંચા કે નીચા. તેના સિવાય કંઈ નહીં. જે છોડના બીજ ખરબચડા કે લીસા હોય તે છોડની આવનારી પેઢીના છોડના બીજ પણ ખરબચડા કે લીસા હશે. કોઈ બીજ થોડા ખરબચડા અને થોડા લીસા એવા મિશ્રિત ન હતા. આવું જ તેમને રંગ સાથે પ્રયોગો કરતા જાણવા મળ્યું. જેના બીજ લીલા કે પીળા હોય તેના નવા બીજ પણ લીલા કે પીળા જ આવે છે. બીજની નવી પેઢીમાં પણ લીલા કે પીળા રંગનું મિશ્રણ ન હતું. મેન્ડેલે દર્શાવ્યું કે આવનારી પેઢીના વટાણાના છોડમાં પીળા બીજવાળા છોડ વધુ હશે. તેમણે એ પણ દર્શાવ્યું કે આવનારી પેઢીના વટાણાના છોડ લીસા બીજ ધરાવતા હશે. કેવી અદ્ભુત શોધ! એટલે કે છે આ વટાણાના છોડ ઉપર પ્રયોગ કરી અને એણે જણાવ્યું છે કે આવનારી પેઢીમાં એમ કે જે વટાણાના છોડ હશે ને વટાણાના બીજ આવશે એમ કે એ પીળા બીજવાળા છોડ વધુ હશે અને તેમણે દર્શાવ્યું કે આવનારી પેઢીના વટાણાના છોડ લીસા બીજ ધરાવતા હશે. એટલે એમ કે છે કે વટાણાના જે બીજ છે એ બીજ એમ કે લીસા હશે. હવે વિદ્યાર્થી મિત્રો આપણે જોઈએ કે થોડું પરિવારમાંથી અને થોડું પરિસ્થિતિમાં. વિભા તેના નાનાજીના મોટેથી હસવાના અવાજ પરથી દૂરથી જ ખબર પડી ગઈ કે તેઓ આવી રહ્યા છે. તેના નાનાજી મોટા અવાજે વાત કરે છે અને તેમને સાંભળવામાં તકલીફ છે. એટલે કે છે કે નાનાજી, આ વિભા નામની છોકરી છે તેના નાનાજી છે એ એમ કે મોટેથી હસે છે. એટલે એના મોટેથી હસવાના અવાજથી એને ખબર પડી જાય છે કે નાનાજી આવે છે એમ. અને તેઓ એમ કે આવી રહ્યા છે. તે નાનાજી એમ કે મોટા અવાજે વાત કરે છે અને તેમને સાંભળવામાં તકલીફ છે. એટલે કે છે કે એ નાનાજી છે એમને સાંભળવામાં તકલીફ છે એટલે એ પોતે એમ કે છે કે મોટા અવાજથી વાત કરે છે. હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા તમને કેટલા પ્રશ્નો પૂછવામાં આવે છે કે તમારા ઘરમાં એવા લોકો છે જે ઊંચા અવાજે વાતો કરતા હોય, શું તે તેમની ટેવ છે કે પછી તેઓ બરાબર સાંભળી શકતા નથી?
એટલે તમને અહીંયા પૂછવામાં આવ્યું છે વિદ્યાર્થી મિત્રો કે તમારા ઘરમાં એવા કોઈ સભ્ય છે જે ઊંચા અવાજે વાત કરતા હોય કે શું એમ કે એમની ટેવ એવી છે ઊંચા અવાજે વાત કરવાની કે પછી તેઓને એમ કે સાંભળવામાં તકલીફ હોય એથી પણ એમ કે મોટા અવાજે વાત કરતા હોય છે અને કે મોટા અવાજે બોલતા હોય છે. તમારા ઘરમાં એવા કોઈ સભ્યો છે? ત્યારબાદ છે કે એવો સમય છે જ્યારે તમે કેટલાક લોકોની સામે મોટેથી વાત કરતા નથી. ક્યારે, કોની સાથે, કેમ તમે ક્યારે મોટેથી બોલી શકો છો? અહીં કે છે કે વિદ્યાર્થી મિત્રો એવો સમય હોય છે જ્યારે એમ કે છે તમે કોઈની સાથે એમ કે મોટા અવાજથી બોલી શકતા નથી, મોટા અવાજથી વાત કરી શકતા નથી અને એમ કે તમે ક્યારેય મોટા અવાજથી નથી બોલી શકતા અને કોની આગળ નથી બોલી શકતા એ પણ એમ કે તમને અહીંયા પૂછવામાં આવ્યું છે. હવે છે કે કેટલાક લોકો તમને સરખું સંભળાય તે માટે કાનમાં યંત્ર પહેરે છે. કેટલાક લોકો તેમને બીજી રીતે મદદ કરવા લાકડી કે ચશ્માનો ઉપયોગ કરે છે. આવું જે કરતા હોય તેવા કોઈને તમે જાણો છો? એટલે કે વિદ્યાર્થી મિત્રો તમને કહે છે કે એવા કેટલાક લોકો છે જેને સાંભળવામાં એમ કે છે તકલીફ થતી હોય અને એમ કે છે તે કાનના એમ કે યંત્રો એટલે કે સાંભળવા માટેનું મશીન લગાવે છે અને કેટલાક લોકો એમ કે તેમની બીજી રીતે મદદ કરવા લાકડી કે ચશ્માનો ઉપયોગ કરે છે. આવું જે કરતા હોય એવા એમ કે કોઈ વ્યક્તિ તમારા પરિવારમાં, તમારા ઘરની અંદર કોઈ છે અથવા તો એમ કે તમારા પરિવારમાં એમ કે તમારા સગા સંબંધીમાં કોઈ છે કે તમે એને જાણો છો? પછી છે કે જે લોકો સરખું સાંભળી શકતા નથી તેમની સાથે વાત કરો. તેઓને તે મુશ્કેલી જન્મથી છે. શોધો તેઓને સાંભળવાની તકલીફ ક્યારથી ચાલુ થઈ, તેઓને કેવી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. એટલે કે છે કે જે લોકોને સાંભળવામાં તકલીફ છે, જે સરખું સાંભળી શકતા નથી અને એમ કે એમની સાથે જઈને તમે વાત કરો કે તમારા પરિવારમાં છે, તમારી આસપાસ રહે છે કે તમારા કુટુંબમાં છે કે તમારા સગા સંબંધીમાં છે, એવા એમ કે જો કોઈ માણસ હોય તો એમ કે એમની સાથે જઈને વાત કરો એમ કે અને તે મુશ્કેલી એમ કે તેમને જન્મથી છે કે પછી એમ કે પરિવારમાંથી વારસાગત મળેલી છે કે કોઈ કારણોસર એમ કે એમને આવી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે, એ બધું એમ કે તમે જાણો અને તેઓને સાંભળવાની તકલીફ એમ કે ક્યારથી ચાલુ થઈ અને આવી એમ કે છે આવી પરિસ્થિતિમાં તેઓને એમ કે કેવી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે એ બધું એમ કે આપણે જાણવું જોઈએ. પછી કે છે કે આપણે જોયું કે થોડા લક્ષણો અથવા ટેવો આપણને પરિવાર તરફથી મળે છે. થોડી વસ્તુઓ અને કૌશલ્યો આપણે પરિસ્થિતિઓમાંથી શીખીએ છીએ. સમય સાથે આપણે આવડત બદલાય છે. કોઈ બીમારી અથવા વધતી ઉંમરના કારણે આ બધું સાથે મળી આપણે શું છીએ તે બનાવે છે. એટલે કે છે વિદ્યાર્થી મિત્રો કે આપણે આ પાઠમાં શીખ્યા કે થોડા એમ કે લક્ષણો, પછી થોડી આપણી જે ટેવો છે એ આપણને એમ કે પરિવાર તરફથી મળે છે. થોડી કૌશલ્ય અને આવડત એમ કે પરિસ્થિતિઓમાંથી શીખે છે. એટલે કે આપણે જે પરિસ્થિતિમાંથી આપણે જે મુશ્કેલીઓનો સામનો કરી અને આપણે જે પરિસ્થિતિઓમાંથી પસાર થઈએ છીએ એ પરિસ્થિતિમાંથી પણ એમ કે આપણને ઘણું બધું શીખવા મળે છે. અને એમ કે સમયની સાથે એટલે કે આપણે નાનપણથી એમ કે જેમ આપણો સમય જાય છે અને આપણે મોટા થઈએ છીએ એમાંથી એમ કે પણ આપણી આવડત બદલાય છે અને આપણે એમાંથી પણ ઘણું બધું શીખવા અને જાણવા મળે છે. અને કે છે વિદ્યાર્થી મિત્રો આ પાઠમાં આપણે જોયું એટલે કે ઘણા બધા એવા લક્ષણો છે જે બાળકોને એમ કે માતા પિતા તરફથી વારસામાં મળે છે. થોડા લક્ષણો અથવા ટેવો આપણને પરિવાર તરફથી મળે છે. થોડી ટેવો, લક્ષણો અને કૌશલ્યો આપણે પરિસ્થિતિમાંથી શીખીએ છીએ. પછી કે કોઈ બીમારી અથવા વધતી ઉંમરના કારણે પણ અમુક લક્ષણો પ્રાપ્ત થાય છે. એટલે કે છે વિદ્યાર્થી મિત્રો જેમ જેમ આપણી ઉંમર વધતી જાય છે અને આપણી ઉંમર થાય છે તેમ એમ કે અમુક બીમારીઓ જે છે અને અમુક જે લક્ષણો છે એ એમ કે છે કે વધતી ઉંમરના કારણે પણ આપણને પ્રાપ્ત થતા હોય છે. દાખલા તરીકે કે ઓછું સાંભળવું તો એમ કે છે કે જેમ જેમ આપણે માણસની જેમ જેમ ઉંમર વધતી થાય છે એમ એમ કે એના સાંભળવાની શક્તિ જે છે જેને આપણે એમ કે આ જે કાન છે એ કામ કરવાનું ઓછું કરે છે. એટલે જેમ મોટી ઉંમર થાય છે એમ આપણને સાંભળવામાં કે તકલીફ પડતી હોય છે અને ઓછું સંભળાય છે એમ કે છે. પછી બાળક જેમ મોટો થાય છે તેમ સમય સાથે તેની આવડત પણ બદલાય છે. એટલે જે બાળકો જે છે એમ કે છે જેમ જેમ મોટા થાય છે, જેમ જેમ સમય જાય છે તેમ તેમ એમ કે એની આવડત પણ બદલાય છે અને જેમ પરિસ્થિતિ બદલાય છે અને સમયનો અનુભવ તેને જીવન જીવતા શીખવી દે
છે એટલે કે છે કે આ જે સમય છે એ સમયનો જેને અનુભવ થાય છે, જેમ જેમ એની ઉંમર વધે છે એમ તે શીખે છે, એમ કે જે સમયનો અનુભવથી એ પોતાનું જીવન કેવી રીતે જીવવું એ પણ એ શીખી જાય છે. હવે વિદ્યાર્થી મિત્રો, આ પાઠ આપણે અહીંયા પૂરો કરીશું. આગળનો પાઠ આપણે આવતા વિડીયોમાં જોઈશું.